हेलो एवरीवन, वेलकम टू स्टार एज्युकेशन यूट्यूब चैनल। स्टार एज्युकेशन यूट्यूब चैनल में आप सबનું ખૂબ સ્વાગત છે। આજનો જે વિડિયો છે એમાં આપણે ચર્ચા કરીએ 9મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર। સૌથી પહેલા તો એક પ્રશ્ન તમારા માટે। પ્રશ્ન એવો છે કે હાલમાં જ રાયસીના ડાયલોગ એનું આયોજન કયા શહેરમાં કરવામાં આવેલું હતું? માત્ર તમારે આન્સર નહીં લખવાનો, જેટલું પણ યાદ આવે એટલું કોમેન્ટ બોક્સમાં એક લખવાનો પ્રયાસ કરવાનો હોય છે। એક પ્રકારની આ તમારી રિટન ટેસ્ટ સમજી અને તમારે મૌખિક રીતે કોમેન્ટમાં આન્સર આપવાના હોય છે। વિડિયો પોઝ કરી કોમેન્ટમાં આન્સર લખો। શરૂ કરીએ આજનો વિડિયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડિયોમાં, હાલમાં જ ઇરિંજાતપલ્લી શ્રી કૃષ્ણ મંદિર છે, ત્યાં એક યાંત્રિક હાથીનો સૌથી પહેલી વખત ઉપયોગ કરવામાં આવ્યો છે। સૌથી પહેલું મંદિર છે કે જ્યાં યાંત્રિક હાથીનો ઉપયોગ કરવામાં આવ્યો છે। આ મંદિર કયા રાજ્યમાં આવ્યું છે? તો આ ઇરિંજાતપલ્લી નામનું જે મંદિર છે એ કેરળની અંદર આવેલું છે, તિરુવનંતપુરમ ખાતે। તો ઓપ્શન બી આપણો આન્સર થશે। અહીં તમે જોવો છો, આખો જે હાથી છે એ યાંત્રિક રીતે બનાવેલો છે, સાચો નથી, કૃત્રિમ રીતે બનાવેલો છે, બરાબર। આ હાથી પોતાની સાથે 4 વ્યક્તિનું વજન લઈ જઈ શકે એટલો સક્ષમ છે। હાથીનું કુલ વજન 800 કિલોગ્રામ છે અને આ જે મંદિર છે ઇરિંજાતપલ્લી શ્રી કૃષ્ણ મંદિર છે એ તમિલનાડુ કેરળ રાજ્યના તિરુવનંતપુરમ ખાતે આવેલું છે। આ હાથીને નામ પણ આપેલું છે, હાથીનું નામ છે રમણ। હાથીનું નામ શું છે? રમણ। ક્લિયર? બાકી કેરળમાં હમણાં જ અટુકલ પોંગલ નામનો તહેવાર ઉજવાયેલો હતો। ઇન્ડિયન લાઇબ્રેરી કોંગ્રેસનું આયોજન કેરળમાં થયું હતું અને માતૃભૂમિ ઇન્ટરનેશનલ ફેસ્ટિવલ ઓફ લેટર આ પણ કેરળના તિરુવનંતપુરમમાં થયેલો હતો। તો આટલા પોઈન્ટ કેરળમાંથી યાદ રાખવાના। હાલમાં જ વિશ્વ કિડની દિવસ ક્યારે ઉજવાયેલો? વિશ્વ કિડની દિવસ એ દર વર્ષે માર્ચ મહિનાના બીજા ગુરુવારે ઉજવાય, બીજા ગુરુવારે, બરાબર। તો આ વખતે માર્ચ મહિનાનો જે બીજો ગુરુવાર છે, બરાબર, એ હતો 9મી માર્ચે। તો આન્સર આવશે 9 માર્ચ। હાલમાં જ વિશ્વ કિડની દિવસ છે, બરાબર, એની ઉજવણી છે 9 માર્ચના રોજ કરવામાં આવેલી। તો 9 માર્ચ 2023 ના રોજ છે, બરાબર, આનું આયોજન કરવામાં આવેલું છે વિશ્વ કિડની દિવસનું। ક્લિયર? 9 માર્ચ 2023 ના રોજ એનું આયોજન થયું છે। દર વર્ષે માર્ચ મહિનાના બીજા ગુરુવારે વિશ્વ કિડની દિવસ ઉજવાય છે। ક્લિયર? અને બાકી 2006 માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો હતો। 2023 માટેની થીમ યાદ રાખી લે, કિડની હેલ્થ ફોર ઓલ, પ્રિપેરિંગ ફોર એક્સપેક્ટેડ, સપોર્ટિંગ ધ વલ્નરેબલ। ક્લિયર? આ વિશ્વ કિડની દિવસની થીમ છે, થીમ પણ યાદ રાખી શકો છો। કિડની હેલ્થ ફોર ઓલ એટલું યાદ રાખશો તો પણ ચાલશે, એના ઉપરથી તમે આન્સર માર્ક કરી શકશો। હાલમાં જ રાષ્ટ્રીય યુવા સાંસદ મહોત્સવ એટલે કે નેશનલ યુથ પાર્લામેન્ટ ફેસ્ટિવલ, આની ઉજવણી કયા મંત્રાલય દ્વારા કરવામાં આવી હતી? તો આ રાષ્ટ્રીય યુવા સાંસદ મહોત્સવ છે એ યુવા અને રમતગમત બાબતોના મંત્રાલય દ્વારા ઉજવવામાં આવે છે। ઓપ્શન સી આપણો આન્સર થશે। હાલમાં જ આ યુવા સાંસદ મહોત્સવ છે, રાષ્ટ્રીય યુવા સાંસદ મહોત્સવ 1 થી 2 માર્ચ દરમિયાન ઉજવાયેલો હતો। નવી દિલ્હી ખાતે આનું આયોજન થયું હતું અને રમતગમત અને યુવા બાબતોનું મંત્રાલય છે, બરાબર, એણે આનું આયોજન કરેલું હતું। અત્યારે 4થું સંસ્કરણ હતું આનું 2023 ના રોજ। અને બાકી વાત કરું તો સૌથી પહેલી વખત આ રાષ્ટ્રીય યુવા સાંસદ મહોત્સવનો વિચાર રજૂ કર્યો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 2017માં મન કી બાતમાં, અને એ પછી 2019માં સૌથી પહેલી વખત આપણે ઉજવેલો આ વખતે 4થું સંસ્કરણ છે। અને બાકી આની થીમ યાદ રાખીશું, આઈડિયાઝ ફોર બેટર ટુમોરો, ઇન્ડિયા ફોર બેટર ફોર ધ વર્લ્ડ। ઓકે, આની થીમ છે। હાલમાં કયા દેશે પોતાની નવી કોમર્શિયલ આર્મ ટ્રાન્સફર નીતિ જાહેર કરી છે? નવી કોમર્શિયલ આર્મ ટ્રાન્સફર નીતિ, હથિયારોને ટ્રાન્સફર કરવાની નીતિ જાહેર કરી છે અમેરિકાએ। તો હાલમાં જ આ અમેરિકા દેશ બન્યો જેને નવી કોમર્શિયલ આર્મ ટ્રાન્સફર નીતિ જાહેર કરી છે। વિશ્વની અંદર હથિયારોનો સૌથી વધુ નિકાસ કરતો કોઈ દેશ હોય તો એ પણ અમેરિકા છે। આશરે દર વર્ષે $150 બિલિયન હથિયારોની નિકાસ કરે છે। ઓકે, અને ઘણી વખત અમેરિકા ઉપર આક્ષેપો પણ લાગે છે કે ભાઈ એ ગમે એવા દેશોને હથિયાર આપી દે છે, જેનાથી જેનોસાઇડ પણ થાય છે। ક્લિયર? તો આવું ના થાય એ માટે અમેરિકાએ એક હથિયારની નીતિ જાહેર કરી, અને આ નીતિમાં શું લખેલું છે તો કે હવે અમેરિકા છે હથિયાર મેળવનાર દેશો એટલે કે જેને હથિયારની નિકાસ કરશે અમેરિકા, એ દેશ વિશે થોડીક માહિતી મેળવશે કે એ માનવ અધિકારોનું ઉલ્લંઘન કરવા માટે તો હથિયાર નથી પરચેસ કરતું, કોઈ પણ પ્રકારનું જેનોસાઇડ તો એ દેશ નથી કરતો, એ બધું વેરિફિકેશન કરીને પછી એ દેશને હથિયાર આપશે આ નવી નીતિ પ્રમાણે।
એટલું એ ઇમ્પ્લિમેન્ટ થાય છે તો પછીની વાત છે, પણ આ નવી ટ્રીટીમાં આ બધી બાબતોને સામેલ કરેલી છે. બાકી અમેરિકા એક ચિપ્સ એક્ટ પણ લાવેલું છે, જેના અંતર્ગત ચીનને સેમિકન્ડક્ટરની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. અને બાકી ટાઇટલ 42 પણ અમેરિકાની અંદર ચર્ચામાં રહેલું હતું, એ પણ આપણે યાદ રાખીશું, જેનાથી જે આસપાસના જે અમેરિકાની આસપાસ જે દેશો બોર્ડર ધરાવે છે ત્યાંથી જે લોકો અમેરિકામાં રેફ્યુજી કે શરણાર્થી બનીને આવ્યા છે, બરાબર, તો એને ફરી પોતાના દેશમાં પાછા મોકલવા માટેનું આ ટાઇટલ 42 ચર્ચામાં રહેલું હતું. હાલમાં જ ઇન્ટરનેશનલ બાયો રિસોર્સ કોન્ક્લેવ નું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? એકચ્યુઅલમાં આનું આયોજન નોર્થ ઇસ્ટમાં થયું છે. નોર્થ ઇસ્ટ માટેનો ઇન્ટરનેશનલ બાયો રિસર્ચ કોન્ક્લેવ છે એ મણિપુરમાં થયો છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. મણિપુરમાં જ હમણાં નવા રાજ્યપાલ બન્યા છે અનુસુયા ઉઇકે, એમને પણ યાદ રાખી લેશું. અને આ સૌથી પહેલો નોર્થ ઇસ્ટમાં આનું આયોજન થયું છે. સૌ પ્રથમ વખત ઉત્તર પૂર્વીય રાજ્યમાં ઇન્ટરનેશનલ બાયો રિસર્ચ કોન્ક્લેવનું આયોજન થયું છે મણિપુર રાજ્યમાં. કઈ જગ્યાએ? તો કે ઇમ્ફાલ ખાતે. બાકી એક આવું જ ઇવેન્ટ છે બાયો એશિયા 2023, એ તેલંગાણાના હૈદરાબાદમાં થઈ છે. પાર્ટનર કન્ટ્રી એમાં યુકે છે અને એની થીમ છે એડવાન્સિંગ ફોર વન શેપિંગ ધ નેક્સ્ટ જનરેશન ફોર હ્યુમનાઇઝ્ડ હેલ્થકેર. હાલમાં જ ધરતીની કુલ 5મી લેયર મળી આવી છે. આ બાબતનું સંશોધન છે કઈ સંસ્થાના વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવેલું છે? તો ધરતીની કુલ 5 લેયર છે, આ બાબતોનું સંશોધન હમણાં જ કર્યું છે ઓસ્ટ્રેલિયન નેશનલ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ. 5મી નવી લેયર છે શોધી કાઢી છે. અત્યાર સુધી ધરતીની અંદર કુલ 4 લેયર હતી. 4 લેયર કઈ હતી? સૌથી ઉપરની જે લેયર છે ક્રસ્ટ નામે ઓળખાય છે, જેમાં ખડકો આવેલા હોય છે. મેન્ટલ છે એ પણ ખડકોની બનેલી લેયર છે, બરાબર. અને ત્યાર પછી એની નીચે જે લેયર આવે છે આઉટર કોર, આ લિક્વિડ લેયર છે, બરાબર. એટલે આની અંદર લિક્વિડ આવેલું છે. અને ઇનર કોર લેયર છે આ પાછી સોલિડ સ્ટેટમાં છે, એટલે કે ઘન સ્વરૂપમાં છે આ લેયર. હવે ઇનર કોર લેયર છે એની અંદર પણ એક લેયર આવેલી છે એવું અનુમાન લગાડ્યું છે. અનુમાન નહીં, આનું સંશોધન જ કરી નાખ્યું છે, ઓકે. અને એ સંશોધન કર્યું છે ઓસ્ટ્રેલિયન નેશનલ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ. ક્લિયર? આ લેયરને નામ આપ્યું 5મી લેયરને ઇનર મોસ્ટ ઇનર કોર લેયર. ઇનર લેયરની અંદર એક લેયર મળી આવી અને એ લેયરને નામ આપ્યું ઇનર મોસ્ટ ઇનર કોર લેયર. ઘન સ્વરૂપમાં છે આ પણ. અને આ માહિતી છે કઈ રીતે ખબર પડી? તો કે સિસ્મિક વેવના અભ્યાસ પરથી. જે હમણાં ભૂકંપ આવેલા તો એના જે વેવ્સ છે એને સ્ટડી કર્યા વૈજ્ઞાનિકોએ, એના ઉપરથી તારણ કાઢ્યું ઓસ્ટ્રેલિયન નેશનલ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ. બાકી 5 જે ધરતીની લેયરો છે એની વાત આપણે કરી દીધી. હાલમાં જ યુરોપિયન યુનિયન અને કયા દેશે ઉત્તરી આયર્લેન્ડ વચ્ચે એક નવી વ્યાપાર વ્યવસ્થા માટે હસ્તાક્ષર કર્યા છે? યુરોપિયન યુનિયન અને યુકે આ બંનેએ આ માટે હસ્તાક્ષર કર્યા છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં યુરોપિયન યુનિયન યુકે અને ઉત્તરી આયર્લેન્ડ વચ્ચે એક નવી વેપાર વ્યવસ્થા ઊભી કરવા માટે હસ્તાક્ષર કર્યા છે. શું કામ જરૂરિયાત ઊભી થઈ? હવે બ્રિટન છે એને બ્રેક્ઝિટ કરી લીધું. બ્રિટન છે યુરોપિયન યુનિયનમાંથી બહાર નીકળી ગયું, એટલે યુકે પણ એની સાથે સાથે નીકળી ગયું એમ જ કહેવાય, કેમ કે યુકે બ્રિટન આ બધું આમ જોવા જઈએ તો સેમ છે. હવે યુકે બહાર નીકળી ગયું તો યુકે ની અંદર કયા કયા દેશોનો સમાવેશ થાય છે એની પહેલા વાત કરીએ. તો યુકે ની અંદર કુલ 4 દેશોનો સમાવેશ થાય છે, જેમાં ઉત્તરી આયર્લેન્ડ અને બ્રિટનનો સમાવેશ થાય છે. અને બ્રિટનની અંદર કુલ 3 દેશોનો સમૂહ છે, જેમાં ઇંગ્લેન્ડ, સ્કોટલેન્ડ અને વેલ્સ એનો સમાવેશ થાય છે. આ યુકે છે, જેમાં સ્કોટલેન્ડ, ઇંગ્લેન્ડ અને વેલ્સ આ 3 દેશોથી મળીને યુકે બન્યું, બ્રિટન બન્યું છે, બરાબર. 3 દેશોથી મળીને શું બન્યું? તો કે બ્રિટન. અને એમાં જો તમે ચોથો દેશ સામેલ કરી નાખો, નોર્ધન આયર્લેન્ડ, નોર્ધન આયર્લેન્ડને તમે સામેલ કરી નાખો તો બની જાય યુકે. એટલે આ 4 દેશોનો સમૂહ મળીને શું બન્યું? તો કે યુકે. અને 3 દેશોની ખાલી વાત કરતા હોય તો એને કહેવાય બ્રિટન. ખ્યાલ આવી ગયો? એટલે બ્રિટનમાં અને યુકેમાં આટલો તફાવત છે. બ્રિટનમાં 3 દેશ છે, યુકેમાં 4 દેશ થાય. ક્લિયર? તો હવે બ્રિટન અને યુકે એ યુરોપિયન યુનિયનમાંથી બહાર નીકળી ગયા. ક્લિયર? તો થયું એવું કે આ જે રિપબ્લિક ઓફ આયર્લેન્ડ છે અને નોર્ધન આયર્લેન્ડ આ બંને એક અલગ દેશો છે, તો બંને એકબીજા સાથે બોર્ડર શેર કરે છે. હવે આ બંને દેશોને એકબીજા સાથે વેપાર કરવો છે તો પ્રોબ્લેમ થાય. આ જે રિપબ્લિક ઓફ આયર્લેન્ડ છે, બરાબર, એ યુરોપિયન યુનિયનનો પાર્ટ છે, બરાબર. આ રિપબ્લિક ઓફ આયર્લેન્ડ એ કોનો પાર્ટ છે? તો કે યુરોપિયન યુનિયનનો. અને નોર્ધન આયર્લેન્ડ કેનો પાર્ટ છે? તો કે યુનાઇટેડ કિંગડમનો. તો બંને વચ્ચે જે વેપાર કરવાનો થાય તો એના અંદર કંઈક ને કંઈક મુશ્કેલીઓ આવતી જાય છે.
તો એ માટે થઈને આ એક એગ્રીમેન્ટ કરવામાં આવેલા છે વ્યાપાર માટે, અને એ એગ્રીમેન્ટનું નામ આપ્યું છે વિન્ડસર ફ્રેમવર્ક એગ્રીમેન્ટ. વિન્ડસર ફ્રેમવર્ક એગ્રીમેન્ટ. પ્રશ્ન પરીક્ષામાં આવે વિન્ડસર ફ્રેમવર્ક એગ્રીમેન્ટ કયા કોની સાથે સંકળાયેલો છે? તો યુકે અને યુરોપિયન યુનિયન. બરાબર, તો એવી રીતે યાદ રાખવાનું. ખ્યાલ આવી ગયો? તો આ આખી સ્ટોરી છે. બરાબર, આની ચલો વાત કરીએ હવે ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન, ઉત્તર પૂર્વનો સૌપ્રથમ કોમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટ એની આધારશિલા કયા રાજ્યમાં રાખવામાં આવેલી? ઉત્તર પૂર્વનો સૌથી પહેલો કોમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટ છે એ આસામમાં સ્થાપવામાં આવશે. એની આધારશિલા હમણાં જ રાખવામાં આવેલી. ધરોઈ વેટલેન્ડ અથવા તો જળપ્લાવિત ક્ષેત્ર, ત્યાં સૌથી મોટો પક્ષી સર્વે કરવામાં આવેલો, અને તે કયા રાજ્યમાં આવેલું છે? તો એ ગુજરાત રાજ્યની અંદર આવેલું છે. અને બાકી સૌથી વધુ પક્ષીની પ્રજાતિ કયા રાજ્યમાં? હમણાં જ આપણે વાત કરી હતી, 1-2 દિવસ પહેલાના વિડીયોમાં ચર્ચા કરી ગયા હતા. પશ્ચિમ બંગાળમાં પક્ષીની સૌથી વધુ પ્રજાતિ જોવા મળે છે. હાલમાં જ કેન્દ્રીય સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા સંત સેવાલા મહારાજ એમની 284મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. તેઓ કયા સમુદાયના છે? તેઓ બંજારા સમુદાયના છે. બરાબર, કયા સમુદાયના છે? બંજારા સમુદાયના છે. હાલમાં જ ભારતની ડીજીસીએ એટલે કે ડાયરેક્ટર જનરલ સિવિલ એવિએશન એમના દ્વારા કઈ કંપનીને હિન્દુસ્તાન 228-201W એરક્રાફ્ટના નિર્માણ માટે અનુમતિ આપવામાં આવી છે? તો આ અનુમતિ મળી છે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડને. જે ડોર્નિયર 228 એરક્રાફ્ટ છે અમેરિકાનું છે, તો એનું જ એક ઇન્ડિયન વર્ઝન આપણે બનાવવાનું છે જેનું નામ છે હિન્દુસ્તાન 228. બરાબર, તો આખું નામ છે હિન્દુસ્તાન 228-201W. આ એરક્રાફ્ટ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ બનાવશે. આન્સર આવશે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. હાલમાં જ કયા રાજ્ય દ્વારા યુએસ નેશનલ સેન્ટર ફોર એટમોસ્ફેરિક રિસર્ચ સાથે મળી અને ફોગ એલર્ટ સિસ્ટમ વિકસિત કરવા માટે $50,000 રકમ મંજૂર કરી છે? તો $50,000 રકમ મંજૂર કરી છે બિહારે ફોગ એલર્ટ સિસ્ટમ વિકસિત કરવા માટે. અમેરિકન એક સંસ્થા સાથે મળીને કરશે. વિશ્વનું સૌથી પહેલું વાંસ ક્રેશ બેરિયર, જે તમે હાઈવે તમે જોવો તો આ હાઈવે હોય ને ત્યાં અહીંયા પેલા આ રીતે આમ આ ટાઈપના તમને જોવા મળશે. બરાબર, આને કહેવાય ક્રેશ બેરિયર. બરાબર, જે વળાંક આવતો હોય ત્યાં કિનારી ઉપર આ ટાઈપના મેટલ્સના લગાવેલા હોય. બરાબર, એક પ્રકારના પેલા મેટલ્સના લગાવેલા હોય જેને કહેવાય ક્રેશ બેરિયર્સ. બંને સાઈડ હોય. ઓકે, તો એને કહીએ છીએ આપણે ક્રેશ બેરિયર. તો એવા વાંસના લગાવ્યા છે ક્રેશ બેરિયર. નોર્મલી છે આ મેટલ્સના હોય, એલ્યુમિનિયમ્સના હોય મોટે ભાગે, અથવા તો લોખંડના હોય. બરાબર, તો આ અત્યારે વાંસના સૌથી પહેલા નિર્માણ કર્યા છે. બરાબર, અને આ વાણી વરોરા હાઈવે ઉપર આ લગાવેલા છે. અને ક્યાં લગાવેલા છે? રાજ્ય પૂછી લે તો મહારાષ્ટ્ર. ક્લિયર? હાલમાં જ બિગ કેટ્સ એના સંરક્ષણ માટે ઇન્ટરનેશનલ બિગ કેટ્સ એલાયન્સ સાથે ભારતે કરાર કર્યા છે. આ બિગ કેટ્સ ની અંદર કયા કયા પ્રાણીઓનો સમાવેશ થાય છે એવો પ્રશ્ન આવી શકે. તો વાઘ, સિંહ, દીપડો, બર્ફીલો ચિત્તો, પૂમા, જેગુઆર અને ચિત્તો. બરાબર, આ બધાનો સમાવેશ એની અંદર થાય છે. ક્લિયર? હાલમાં જ કઈ સંસ્થા દ્વારા ફિન એમ્પાવર પહેલ શરૂઆત કરવામાં આવી છે? ફિન એમ્પાવર પહેલ છે બોમ્બે સ્ટોક એક્સચેન્જ અને યુએન વુમન બંને મળીને શરૂ કરી છે. બાકી આ તો આપણો 9મી માર્ચનો વિડીયો. મળીએ આવતીકાલે 10મી માર્ચના વિડીયોમાં. અને બાકી આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. આપણું પેઇડ કન્ટેન્ટ, ઈ મેગેઝિન, ટેસ્ટ આ બધું એક્સેસ કરી શકો છો. બાકી વિડીયો યુટ્યુબમાં અને એપ્લિકેશનમાં ફ્રીમાં છે. બરાબર, તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.